ગાંધીનગરની સરકાર ને મોદી સાહેબ વટવાળા, મારી દિલ્હીની સરકાર રે મોદી સાહેબ વટવાળા। હવે જિગ્નેશ કવિરાજની પણ રાજકારણમાં એન્ટ્રી, એ પણ ભાઈ ભાજપ પાર્ટીની અંદર। જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જિગ્નેશભાઈ કવિરાજે ભાઈ ભાજપ પાર્ટીનો ખેસ પહેરી લીધો। હવે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર જિગ્નેશ કવિરાજને લઈને ભાઈ ઘણા બધા વિડીયો વાયરલ થતા હતા। દેવાયત ખવડે ભાઈ ડાયરાઓની અંદર ઘણીવાર કહ્યું હતું કે જિગ્નેશભાઈ કવિરાજ હવે તમે રાજકારણની અંદર એન્ટ્રી કરી નાખો અને તમે રાજકારણમાં આવી જાઓ, પણ કોઈ ખુલાસો નહોતો કર્યો કે તમે ભાજપમાં જોડાઓ, કોંગ્રેસમાં જોડાઓ કે આમ આદમી પાર્ટીમાં। પણ મિત્રો અત્યારે હાલ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમને બધાને ખબર જ હશે કે રાજલબેન બારોટ હમણાં એમને ભાજપની ટિકિટ મળી છે, તે ભાજપ પાર્ટીમાં જોડાયા છે। તો ભાઈ રાજલબેન બારોટના સમર્થનમાં જિગ્નેશભાઈ કવિરાજે ભાજપનો ખેસ પહેરીને એક મોદીજી વિશે જોરદાર ગીત ગાયું। એ વિડીયો પણ વાયરલ થયો અને હવે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એવું કહે છે કે હવે જિગ્નેશભાઈ કવિરાજ પણ ભાજપ પાર્ટીમાં જોડાઈ ગયા। હવે ભાઈ જિગ્નેશ કવિરાજનો આ વિડીયો વાયરલ થયો, એમને ભાજપનું ખેસ પહેર્યું, તો ઘણા બધા લોકોના અલગ અલગ પ્રકારના સવાલ આવ્યા, ઘણા બધા લોકોએ અલગ અલગ પ્રકારના જવાબ આપ્યા કે જિગ્નેશભાઈ કવિરાજ તમે આવનારા સમયની અંદર ભાજપ પાર્ટીમાં જોડાઈ જાઓ, અથવા તો તમે જોડાઈ ગયા છો કે શું? તો મિત્રો જિગ્નેશભાઈ કવિરાજ જો ભાજપ પાર્ટીમાં જોડાયા હોય તો તમારું શું કહેવું છે, તમે કોમેન્ટ કરીને જણાવતા જજો। કારણ કે અત્યારે હાલ ગુજરાતની અંદર તમે બધાએ ક્યાંક ને ક્યાંક જોયું હશે કે ભાઈ જે સોશિયલ મીડિયાના ક્રિએટરો છે, જે મોટા મોટા કલાકારો છે, એ ભાઈ ક્યાંક ને ક્યાંક ભાજપ પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ભાજપ એમને ટિકિટો પણ આપી રહ્યું છે। તો હવે ક્યાંક ને ક્યાંક આ જિગ્નેશભાઈ કવિરાજનો પણ વિડીયો વાયરલ થયો। હવે જિગ્નેશભાઈ કવિરાજ જો ભાજપમાં જોડાયા હોય તો તમારું શું કહેવું છે, તમે કોમેન્ટ કરીને જણાવતા જજો। આમ તો ભાઈ રાજલબેન બારોટ ભાજપમાં જોડાઈ ગયા છે, એમને ટિકિટ મળી છે અને અત્યારે હાલ તે ચૂંટણીના પ્રચાર માટે અનેકો ગામડાઓની અંદર ફરી રહ્યા છે, રેલીઓ કાઢી રહ્યા છે। એવામાં ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ કવિરાજ પણ સપોર્ટમાં આવ્યા અને મોદીજી વિશે સારું ગીત ગાયું, ભાજપ સરકાર વિશે સારું ગીત ગાયું। હવે તમે શું કહેશો, કોમેન્ટ કરીને જણાવતા જજો।